હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ તેજલ્સ ગુજરાતી રેસિપીઝમાં। તો આજે આપણે બનાવીશું ડુંગળીનું શાક અને મકાઈના રોટલા। મિત્રો, જનરલી ગામડામાં લોકો રોટલા સાથે ડુંગળીનું શાક બનાવતા હોય છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે આ રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો આજની રેસિપી શરૂ કરતાં પહેલાં તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લો। તો સૌથી પહેલાં આપણે મોટી સાઇઝની ડુંગળી લઈશું। મેં અહીં ટોટલ 6 ડુંગળી લીધી છે। હવે આને સમારી લઈશું। પહેલાં ઉપરથી અને નીચેનો ભાગ કાપી લઈશું અને ડુંગળીના છોતરા કાઢી લઈશું। મિત્રો, આટલી ડુંગળીમાંથી ટોટલ 3 વ્યક્તિને થઈ શકે તેટલું શાક તૈયાર થઈ જશે। તો મેં અહીં બધી ડુંગળીની છાલ કાઢી લીધી છે। ત્યારબાદ તેના 2 ભાગ કરીને તેની ઉપરનો વ્હાઈટ ભાગ આપણે કટ કરી લઈશું અને એકદમ પતલા પીસમાં ડુંગળીને ઊભા શેપમાં કટ કરીશું। તમે જોઈ શકો છો કે અહીં ડુંગળીનો ઉપરનો વ્હાઈટ ભાગ કટ કરવાથી ડુંગળી આસાનીથી છૂટી થઈ જાય છે। તો આ રીતે બધી ડુંગળીને આપણે સમારી લઈશું। તો મેં બધી ડુંગળીને સમારી લીધી છે। હવે ડુંગળીનો વઘાર કરીશું। તો તે માટે એક નોનસ્ટિક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ રેડીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ નાખીશું, સાથે 5 થી 6 કડી લીમડાના પાન નાખીશું, સાથે 1 ચપટી હિંગ એડ કરીશું અને અડધી ચમચી જીરું નાખીશું। ત્યારબાદ 1 ચમચી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને બધું સરસ મિક્સ કરીશું। ત્યારબાદ સમારેલી બધી ડુંગળી અંદર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં બધા મસાલા એડ કરીશું। તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, સાથે અડધી ચમચી હળદર, અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી તીખું મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરુંનો મસાલો અને અડધી ચમચી એવરેસ્ટનો ગરમ મસાલો નાખીશું। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે ડુંગળીને ચડવા દઈશું। વચ્ચે વચ્ચે શાકને આપણે મિક્સ કરતા રહીશું। મિત્રો, અહીં આપણે ડુંગળીને સહેજ લાલાશ પડતી ચડાવવાની છે, તેનાથી શાક ખૂબ જ ટેસ્ટી લાગશે। તો લગભગ 15 મિનિટ પછી આપણું શાક ચડી ગયું છે। હવે તેના પર થોડા ઝીણા સમારેલા ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। તો આપણું ડુંગળીનું શાક રેડી થઈ ગયું છે। હવે આપણે રોટલા બનાવી લઈશું। તે માટે મેં અહીં એક વાસણમાં 1 બાઉલ જેટલો મકાઈનો લોટ લીધો છે। તેને ચારણીમાં ચાળી લઈશું અને હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધીશું। મિત્રો, આટલા લોટમાંથી ટોટલ 3 રોટલા બનશે। મિત્રો, અહીં આપણે લોટ બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં એવો મીડિયમ બાંધીશું। તો લોટ બંધાઈ ગયા પછી આપણે તેમાંથી મોટી સાઈઝના આ રીતે લુવા બનાવી લઈશું। ત્યારબાદ એક પાટલી લઈશું અને એક પ્લાસ્ટિકને આ રીતે ગોળ શેપમાં કટ કરી લઈશું અને એક લુવાને તેના ઉપર મૂકીશું અને હાથમાં થોડું પાણી લગાવીને રોટલાને આ રીતે ધીરે ધીરે થાપતા જઈને ગોળ ગોળ ફેરવીશું। રોટલો પ્લાસ્ટિકને કવર થઈ જાય
તેટલો બની જાય ત્યારબાદ બીજા હાથની આંગળીમાં સહેજ પાણી લગાવીને આ રીતે બોર્ડર પર એકદમ ગોળ ગોળ શેપ આપતા જઈને આપણે ગોળ ગોળ ફેરવીશું. અને આખા રોટલાને એક સરખી રીતે થાબી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ગોળ રોટલો બની ગયો છે. હવે રોટલાને શેકી લઈશું. તે માટે એક તવી લઈશું, તેને હાઈ ફ્લેમ પર ગરમ કરીશું. ત્યારબાદ આ રોટલાને તવી ઉપર મૂકી દઈશું. ત્યારબાદ 1 મિનિટ પછી તેના પરથી પ્લાસ્ટિક હટાવી દઈશું. અહીં આપણે ગેસનો ફ્લેમ મીડિયમ રાખીશું. તો થોડીવાર રહીને આપણે રોટલાને તવેથાની મદદથી બોર્ડર પરથી ચેક કરીશું. તો રોટલો સહેલાઈથી ઉકળી જાય છે. હવે તેને બીજી સાઈડ પલટાવી દઈશું અને બીજી સાઈડ પણ સરસ શેકાવા દઈશું. તો બંને સાઈડ આપણો રોટલો સરસ શેકાઈ ગયો છે. આ રીતે બીજા બંને રોટલાને પણ આપણે બનાવી લઈશું. તો આપણો ડુંગળીનું શાક અને મકાઈના રોટલા બંને તૈયાર છે. મિત્રો, તમે મકાઈની જગ્યાએ બાજરીના રોટલા પણ બનાવી શકો છો. મિત્રો, આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.